હેલો એવરીવન. સો આજે થર્ડ વિડીયોમાં આપણે લોકો ડિસ્કસ કરવાના છે અબાઉટ પબ્લિક ફાઇનાન્સ. ઓકે, સો આજનો આપણો ટોપિક છે પબ્લિક ફાઇનાન્સ, મિનિંગ ઓફ પબ્લિક એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ. સૌથી પહેલાં આપણે સમજશું કે પબ્લિક ફાઇનાન્સ એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ શું છે. તો ડાયરેક્ટ આપણે એનાથી જ સ્ટાર્ટ કરીએ. આગળ ક્વેશ્ચન્સમાં આપણે શું લેવાનું છે પછી ડિસ્કસ કરીએ. તો સૌથી પહેલાં સમજીએ મિનિંગ ઓફ પબ્લિક ફાઇનાન્સ. તો પબ્લિક ફાઇનાન્સ મીન્સ કાંઈ નહીં, સિમ્પલ જ છે ગવર્મેન્ટ્સ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર. ગવર્મેન્ટના ઇન્કમ અને એક્સપેન્ડિચરથી જેટલા પણ એનાથી રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચન્સ હશે બધા આપણે ક્યાં સ્ટડી કરવાના થશે? પબ્લિક ફાઇનાન્સમાં. તો પબ્લિક ફાઇનાન્સ એનાથી રિલેટેડ છે તો ગવર્મેન્ટના ઇન્કમથી અને ગવર્મેન્ટના એક્સપેન્ડિચરથી, ગવર્મેન્ટના રેવન્યુથી અને ગવર્મેન્ટના એક્સપેન્સીસથી રિલેટેડ છે આપણો પબ્લિક ફાઇનાન્સ. જ્યારે પ્રાઇવેટ ફાઇનાન્સ એટલે શું? તો કોઈ ઇન્ડિવિજ્યુઅલના ઇન્કમ અને એક્સપેન્ડિચર, કોઈ ઇન્ડિવિજ્યુઅલના યા ફિર કોઈ પ્રાઇવેટ બિઝનેસ ફર્મ હોય એના ઇન્કમ અને એક્સપેન્ડિચર, મતલબ શું? પ્રાઇવેટ ફાઇનાન્સ. બરાબર, આ મિનિંગ આપણને બધાને આમે ખ્યાલ જ છે. પબ્લિક ફાઇનાન્સ એટલે શું? તો ગવર્મેન્ટના ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર, એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ મીન્સ ઇન્ડિવિજ્યુઅલના ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર. હવે જે પણ ગવર્મેન્ટને રેવન્યુ છે, જે પણ ગવર્મેન્ટના એક્સપેન્ડિચર છે, બધી જ વસ્તુઓ આપણે અહીંયા કને સ્ટડી કરવાની થશે. મેઇન આપણો જે યુનિટ છે એ પણ એ જ છે. બરાબર, યુનિટ પણ આપણો જે છે ટોટલી રિલેટેડ છે પબ્લિક ફાઇનાન્સથી. તો હવે અહીંયાથી બધા પબ્લિક ફાઇનાન્સથી રિલેટેડ ક્વેશ્ચન્સ આપણા સ્ટાર્ટ થાય છે. બરાબર, તો આપણને સૌથી પહેલાં ખ્યાલ હોવો જોઈએ કે પબ્લિક ફાઇનાન્સનું મિનિંગ શું? તો પબ્લિક ફાઇનાન્સ એટલે ગવર્મેન્ટ્સ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર. અને પ્રાઇવેટ ફાઇનાન્સ જે છે જસ્ટ અહીંયા કને સમજાવ્યું છે. પબ્લિક ફાઇનાન્સ ખબર હોય એની સાથે પ્રાઇવેટ ફાઇનાન્સ પણ ખબર હોવી જોઈએ. એટલા માટે જસ્ટ આપણને એનો મિનિંગ સમજાવવાનો છે, એના સિવાય બીજું કાંઈ પણ પ્રાઇવેટ ફાઇનાન્સનું આપણે અહીંયા લખવાનું હોતું નથી. આગળ ડાયરેક્ટ આપણે જે પણ ક્વેશ્ચન આગળ હશે એ બધું છે પબ્લિક ફાઇનાન્સથી રિલેટેડ. સો પ્રાઇવેટ ફાઇનાન્સમાં જસ્ટ મિનિંગ કે જે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ છે કે કોઈ પ્રાઇવેટ બિઝનેસ ફર્મ છે એના ઇન્કમ શું છે, એની એક્સપેન્ડિચર કેટલા છે, એ ટાઈપના જે બધા ક્વેશ્ચન્સ હશે એનાથી રિલેટેડ જેટલા પણ ક્વેશ્ચન હશે આપણે ઇન્ક્લુડ કરશું પ્રાઇવેટ ફાઇનાન્સમાં. અને ગવર્મેન્ટના જેટલા ઇન્કમ એક્સપેન્ડિચર, ઇન શોર્ટ ગવર્મેન્ટની મોનેટરી જે પણ એક્ટિવિટીઝ છે કે જે પણ ઇશ્યુઝ છે બધું અહીંયા કને કન્સિડર કરવામાં આવશે પબ્લિક ફાઇનાન્સમાં. બરાબર, તો હવે આ જે પબ્લિક ફાઇનાન્સ છે એના ઓબ્જેક્ટિવ્સ શું છે એ વસ્તુ આપણે આગળ સ્ટડી કરવાની છે. તો હવે જો પહેલાં જે પબ્લિક ફાઇનાન્સ હતો, મતલબ પબ્લિકનું જે ગવર્મેન્ટ છે એનું પહેલાં શું કામ હતું? ખાલી કે કન્ટ્રીમાં પ્રોટેક્શન પૂરો પાડો, કે કન્ટ્રીમાં ઇન્ટરનલી પીસ મેન્ટેન થાય એટલું કરવાનું, મતલબ એઝ અ પોલીસ સ્ટેટ તરીકે કામ કરતી હતી. બટ આજની તારીખમાં મોડર્ન સ્ટેટ જોવા જાઓ, મતલબ મોડર્ન ગવર્મેન્ટ અગર જુઓ તો એમનું કામ ખાલી એટલું જ નથી, એમનું કામ છે ને વેલફેર ઓરિએન્ટેડ થઈ ગયો છે. બિકોઝ આપણને ખ્યાલ છે પ્રાઇવેટ સેક્ટર એકલો અગર કામ કરતો હશે તો ખાલી પોતાના પર્સનલ બેનિફિટ માટે વિચારશે. બરાબર, એ સોશિયલ વેલફેર માટે કાંઈ પણ વિચારશે નહીં. તો આ કામ કોનો છે? પબ્લિકનો. એટલે આનાથી રિલેટેડ, વેલફેરથી રિલેટેડ જેટલી પણ એક્ટિવિટીઝ કરવાની છે, જેટલી પણ એક્સપેન્સીસ થશે બધું ક્યાં કન્સિડર કરવામાં આવશે? પબ્લિક ફાઇનાન્સમાં. બરાબર, કેમ? બિકોઝ પબ્લિક ફાઇનાન્સ છે ગવર્મેન્ટના ઇન્કમ અને એક્સપેન્ડિચરથી રિલેટેડ. મતલબ ગવર્મેન્ટને કેટલો રેવન્યુ થાય છે, શું છે, એક્સપેન્સીસ કેટલા છે, ક્યાં કરવાના છે, શું છે, બધું જ અહીંયા કને કન્સિડર કરવામાં આવશે. નથી જેટલા પણ રિલેટેડ ક્વેશ્ચન છે ઇન્કમ એક્સપેન્ડિચરથી બધા અહીંયા સ્ટડી કરવામાં આવશે. બરાબર, તો એના ઓબ્જેક્ટિવ્સમાં આપણે જોવાનું છે કે જે સ્ટેટ ગવર્મેન્ટ છે એનું પહેલાં શું કામ હતું? ખાલી એઝ અ પોલીસ સ્ટેટ એ કામ કરતી હતી, મતલબ ખાલી પ્રોટેક્શન સર્વિસીસ પ્રોવાઈડ કરવી એટલું જ કામ હતું. ઇન્ટરનલી પીસ મેન્ટેન થઈ જાય, કોઈ પણ જગ્યાએ વોર આતે કંઈ ન થાય, એટલે મતલબ ખાલી પ્રોટેક્શન આપવો, ડિફેન્સ પૂરતો જ એમનો કામ હતો. બટ આજની સ્ટેટ કેવી છે? મોડર્ન સ્ટેટ છે. આજની ગવર્મેન્ટને ઘણા બધા બીજા એક્ટિવિટીઝ પણ કરવાની હોય છે જે વેલફેર ઓરિએન્ટેડ હોય, બધી એક્ટિવિટીઝ આપણી ગવર્મેન્ટ કરતી હોય છે. બરાબર, સો સ્ટાર્ટ કરીએ ઓબ્જેક્ટિવ્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલો જ ઓબ્જેક્ટ તો એ છે જસ્ટિસ, લો એન્ડ ઓર્ડર. જેમ મેં હમણાં કીધું કે આ જે ઓબ્જેક્ટ છે એ પહેલાંની સ્ટેટનો પણ હતો અને મોડર્ન સ્ટેટનો પણ ઓબ્જેક્ટ છે જ. એવું નથી કે મોડર્ન સ્ટેટ આવી ગઈ તો જૂના જે ઓબ્જેક્ટ હતા એને ભૂલી જવાના, એવું નથી. આજે પણ ઇન્ટરનલી પીસ મેન્ટેન થવી બહુ ઇમ્પોર્ટન્ટ છે, કે કન્ટ્રીની અંદર પીસ, શાંતિ હોવી બહુ જરૂરી છે. તો આ કામ કોણ કરશે? પબ્લિક ફાઇનાન્સ, મતલબ ગવર્મેન્ટ કરશે. જસ્ટિસ, લો એન્ડ ઓર્ડર એના થ્રુ શું કરશે? પોલીસ સર્વિસ પ્રોવાઈડ કરશે, મિલિટરી સર્વિસ, આ તે બધું પ્રોવાઈડ કરી, પ્રોટેક્શન સર્વિસીસ પ્રોવાઈડ કરશે, જેનાથી ઇન્ટરનલી પીસ મેન્ટેન થાય, ઇન્ટરનલી શાંતિ રહે. બિકોઝ આપણને ખ્યાલ છે જો ઇન્ટરનલી પીસ મેન્ટેન નહીં થાય તો પછી વેલફેર તો થઈ રહ્યો. બરાબર, સો ઇન્ટરનલ પીસ સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ છે, કે અંદર શાંતિ હોય તો પછી આપણે બીજા કામ પણ થઈ શકે. પણ જો શાંતિ જ નહીં હોય, અંદર જ જો શાંતિ નહીં હોય તો બીજા કામ પણ થઈ શકવાના નથી. સો ફર્સ્ટ પોઈન્ટ છે જસ્ટિસ, લો એન્ડ ઓર્ડર. એના પછી નેક્સ્ટ છે પ્રોટેક્શન ઓફ કન્ટ્રી. હવે ઇન્ટરનલી પીસ મેન્ટેન કરવા માટે તો લો, જસ્ટિસ આ બધું છે, બટ હવે એક્સટર્નલી બની શકે કે ઘણી વખત બીજી કોઈ કન્ટ્રી આપણા ઉપર અટેક કરે તો આ ટાઈમે આપણને પ્રોટેક્શનની જરૂર પડશે, કે એમના સામે અટેક આપણે પણ લાઈક એને સર્વાઈવ કરી શકીએ, આપણે એને ફેસ કરી શકીએ એવી આપણા પાસે પણ કેપેસિટી હોવી જોઈએ. તો આ વસ્તુ કોણ પ્રોવાઈડ કરશે? ગવર્મેન્ટ. કે કોઈ બીજી કન્ટ્રી અગર અટેક કરે છે તો એની અસર આપણા ઉપર ન થાય, આપણે એમની સામે અટેકમાં જઈ શકીએ, આપણે એને ફેસ કરી શકીએ. એની સર્વિસ પણ કોણ પ્રોવાઈડ કરશે? આપણને સ્ટેટ. બરાબર, સ્ટેટ ગવર્મેન્ટની આ પણ રિસ્પોન્સિબિલિટી છે ઇન્ટરનલી પીસ મેન્ટેન કરવી, અને એક્સટર્નલી પણ જે બીજી કન્ટ્રી સાથે વોર તે ના થાય, બધું ના થાય એના ઉપર ધ્યાન રાખવું, કે એના માટેની ડિફેન્સ સર્વિસીસને પ્રોવાઈડ કરવી.
એના પછી છે રિસ્પોન્સિબિલિટી ઓફ ઇકોનોમિક ડેવલપમેન્ટ. હવે પ્રાઇવેટ સેક્ટર છે તો શું કરશે, ખાલી પોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી કામ કરશે, પોતાને પર્સનલ બેનિફિટ જોશે, પોતાને ક્યાં પ્રોફિટ મળે છે, ક્યાં પ્રોફિટ નથી મળતો, પોતાને ક્યાંથી ઇન્કમ જનરેટ થાય છે, ક્યાંથી નથી થતી, એ જ બધું એ તો ધ્યાનમાં લેશે, બરાબર. પણ ગવર્મેન્ટનું કામ શું છે કે ઇકોનોમિક ડેવલપમેન્ટ કન્ટ્રીમાં થવો જોઈએ, બરાબર. એ શું કામ કરશે, એ જ રીતના કામ કરશે જેનાથી આપણી કન્ટ્રીમાં ઇકોનોમિક ડેવલપમેન્ટ જોવા મળે. સો એનો નેક્સ્ટ ઓબ્જેક્ટ કે નેક્સ્ટ એનું કામ શું હશે, તો ભાઈ ઇકોનોમિક ડેવલપમેન્ટ કન્ટ્રીમાં થાય એ જવું. મતલબ એની રિસ્પોન્સિબિલિટી કોના ઉપર છે, પ્રાઇવેટ સેક્ટર, પબ્લિક સેક્ટર ઉપર છે. પ્રાઇવેટ સેક્ટર ખાલી પોતાના માટે જ વિચારશે, પોતાના કન્ટ્રી માટે વિચારશે નહીં, એવું બની શકે. એના પછી ફોર્થ પોઈન્ટ છે સોશિયલ વેલફેર. એ આવશે, એનામાં બધું તમને કન્સિડર કરવાનું છે, હેલ્થ, એજ્યુકેશન, હાઉસિંગ એક્સેટ્રા, બરાબર. આ બધી ફેસિલિટીઝ પણ હેલ્થ છે કે તમને એજ્યુકેશન છે, હાઉસિંગ, આ બધી ફેસિલિટીઝ કોણ પ્રોવાઈડ કરશે, ગવર્મેન્ટ પ્રોવાઈડ કરશે. અગર તમારી પાસે ન, મતલબ પુઅર સેક્ટરને આ બધી ફેસિલિટીઝ યા ફિર બેઝિક નીડ્સ જે જરૂરી છે એ બધી કોણ પ્રોવાઈડ કરશે, પ્રાઇવેટ સેક્ટર, બરાબર. એના પછી છે રિડ્યુસ ડિસ્પેરિટીઝ ઓફ ઇન્કમ. આપણને બધાને ખ્યાલ છે કે ઘણી બધી કન્ટ્રીઝ, લાઈક આપણી કન્ટ્રીમાં પણ એવું છે જ કે ઇન્કમ જે છે એ કેવી છે, ડિસ્ટ્રીબ્યુટ થયેલી પ્રોપર નથી. મતલબ અમુક સેક્ટર પાસે વધારે ઇન્કમ હશે, જ્યારે અમુક સેક્ટર પાસે ઓછી હશે, અને અમુક સેક્ટર પાસે ઇન્કમ હશે જ નહીં. તો આ ટાઈમે શું થશે, જે લોકો પાસે ઇન્કમ છે એ લોકોને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બટ જે લોકોની ઇન્કમ ઓછી છે એ લોકોને ઘણી બધી પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડશે. તો આ ટાઈમે ગવર્મેન્ટ શું કરશે, જે આ ડિસ્પેરિટીઝ છે એને રિડ્યુસ કરવાની ટ્રાય કરશે. કઈ રીતે, તો ગવર્મેન્ટ એવું કરી શકે કે જે લોકો પાસે વધારે ઇન્કમ છે, મતલબ જે લોકો રીચ છે એ લોકો પાસે વધારે ટેક્સ લ્યો. હવે એ લોકો પાસે વધારે ટેક્સ લેશે એટલે ગવર્મેન્ટને રેવન્યુ વધારે થશે, ઇન્કમ વધારે થશે. હવે જેટલી પણ ઇન્કમ થઈ છે એનો યુઝ કોના માટે કરો, પુઅર સેક્ટર પાસે કે જેમની પાસે ઇન્કમ નથી. એટલે આનાથી શું થશે, જે ડિસ્પેરિટીઝ છે ને રિડ્યુસ કરી શકાશે. કઈ રીતે, તો રીચ સેક્ટર પાસેથી તમે વધારે ટેક્સ લઈ લીધો એટલે એમની ઇન્કમ થોડીક ઓછી થઈ ગઈ, જે યુઝ કરી શકે, જે ફર્ધર વાપરી શકે છે, ઇન્કમ એમની ઓછી થઈ ગઈ, બરાબર. હવે સામે તમે એ જે ઇન્કમ તમને થઈ છે, ગવર્મેન્ટને થઈ છે, એનો યુઝ કોના માટે કર્યો, પુઅર સેક્ટર. એટલે પુઅર સેક્ટરને આ બધી ફેસિલિટીઝ એને પ્રોવાઈડ કરી હશે. તો જે પુઅર સેક્ટર છે એમને જે પણ ઇન્કમ જનરેટ થઈ હશે થોડી ઘણી, એનો યુઝ એમને આની પાછળ નથી કરવાનો. એટલે બીજું કંઈક એ લોકો કરી શકે છે, બિકોઝ આ તો ગવર્મેન્ટ આપી દેશે. એટલે એક રીતે જોવા જાવ તો એમના એક્સપેન્સ ગવર્મેન્ટ ઓછા કરી દેશે. પુઅર સેક્ટર માટે એક્સપેન્સ એમને જે કરવા પડશે ઓછા કરી દેશે. હવે એક્સપેન્સીસ ઓછા થવા એ પણ એક રીતની ઇન્કમ જ કહેવાય, બરાબર. તો આ ટાઈમે શું થશે, ગવર્મેન્ટ આ રીતે જે લોકો પાસે વધારે ઇન્કમ છે, જે રીચ છે, એ લોકો પાસેથી વધારે ટેક્સ કલેક્ટ કરી અને એનો યુઝ કરશે પુઅર સેક્ટર માટે. તો આ રીતે ઇન્કમની જે ડિસ્પેરિટીઝ છે એને રિડ્યુસ કરવાની ટ્રાય કરશે સ્ટેટ ગવર્મેન્ટ, બરાબર. એના પછી છે ઇકોનોમિક સ્ટેબિલિટી. હવે ઓબ્વિયસ વસ્તુ છે કે તમારી કન્ટ્રીમાં ઇન્ફ્લેશન ને ડિપ્રેશન, ઇન્ફ્લેશન ડિપ્રેશન આમને આમ હાલ્યા જ કરતું હોય તો ઇકોનોમિક ડેવલપમેન્ટ ક્યારે થશે અને કેવો થશે, રાઈટ. સો ઇકોનોમિક સ્ટેબિલિટી પણ ઇમ્પોર્ટન્ટ છે. જો સ્ટેબિલિટી જોવા મળશે તો તમારી કન્ટ્રીમાં ડેવલપમેન્ટ થશે. તો આ પણ રિસ્પોન્સિબિલિટી કોની છે, ઇકોનોમિક સ્ટેબિલિટીની રિસ્પોન્સિબિલિટી પણ આપણી છે સ્ટેટ ગવર્મેન્ટની પબ્લિક ફાઇનાન્સની. આ જેટલી પણ એક્ટિવિટીઝ છે બધી અહીંયા કને કન્સિડર કરવામાં આવશે પબ્લિક ફાઇનાન્સમાં, કે આટલા બધા રિસ્પોન્સિબિલિટીઝ છે ગવર્મેન્ટની, એટલા બધા કામ કરવાના છે, કે એટલા બધા એક્સપેન્સીસ કરવાના છે. આ બધા જે ટોપિક છે બધા એક્સપેન્ડિચરથી રિલેટેડ છે, બરાબર. તો આ બધા કન્સિડર કરવામાં આવશે પબ્લિક ફાઇનાન્સમાં. તો આ છે પબ્લિક ફાઇનાન્સ અને આ છે એના ઓબ્જેક્ટિવ્સ, બરાબર. હવે આગળ આપણે જોઈએ પબ્લિક ફાઇનાન્સ અને પ્રાઇવેટ ફાઇનાન્સ વચ્ચે સિમિલારિટીઝ અને ડિસિમિલારિટીઝ શું છે એ પોઈન્ટ આપણે જોઈએ. એ ક્વેશ્ચન આપણે જોઈને જે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. આ એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, પૂછાઈ શકે છે, એવું નથી કે નહીં જ પૂછાય, બટ એના કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે એના ડિફરન્સીસ અને એની સિમિલારિટીઝ. તો એને આપણે જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જશે કે આ પબ્લિક ફાઇનાન્સ ને પ્રાઇવેટ ફાઇનાન્સ શું છે, બરાબર. તો આગળ હાલીએ. ઓકે, સો હવે પબ્લિક ફાઇનાન્સ એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ વચ્ચેની સિમિલારિટીઝ એન્ડ ડિસિમિલારિટીઝને આપણે સ્ટડી કરીએ એટલે આપણને કન્સેપ્ટ આખો પ્રોપર ક્લિયર થઈ જાય. તો સૌથી પહેલાં વાત કરીએ સિમિલારિટીઝની, કે આ બંને ફાઇનાન્સ વચ્ચે સિમિલર શું છે. તો સૌથી પહેલાં તો સિમિલર છે સેટિસ્ફેક્શન. હવે બંને જે સેક્ટર છે, લાઈક પબ્લિક ફાઇનાન્સ હોય કે પ્રાઇવેટ ફાઇનાન્સ, બંનેઓ કામ કોના માટે કરશે, તો હ્યુમન વોન્ટ માટે, હ્યુમન વોન્ટને સેટિસ્ફાય કરવા માટે. અગર હું પર્સનલી કોઈ ઇન્કમ મને થાય છે એનામાંથી હું કંઈ એક્સપેન્સ કરીશ તો હું ક્યારે કરીશ, જ્યારે મને વસ્તુની નીડ હશે ત્યારે જ એક્સપેન્સ કરીશ, બરાબર. મતલબ મારી ઇન્કમમાંથી મેં એક્સપેન્ડિચર કર્યો, એના પાછળ મેઇન વોન્ટ શું, મારો મેઇન મોટિવ શું હતો, કે મારી જે વોન્ટ છે એને સેટિસ્ફાય કરવી, બરાબર. એવી જ રીતે અગર ગવર્મેન્ટ કોઈ એક્સપેન્ડિચર કરે છે તો એના પાછળનો પણ મોટિવ શું હશે, મારા સાથે સાથે મારા જેવા બીજા ઘણા બધા લોકો હશે, મતલબ ગ્રુપની વોન્ટને સેટિસ્ફાય કરવી,
તો અગર પબ્લિક ફાઇનાન્સ છે તો આખા ગ્રુપની વોન્ટને સેટિસ્ફાય કરવાની વાત થશે, અને પ્રાઇવેટ ફાઇનાન્સ હશે તો શું થશે, આપણે ખાલી પોતાની વોન્ટને સેટિસ્ફાય કરશું. મતલબ ઇન શોર્ટ બંનેમાં મેઇન બેઝમાં શું છે, હ્યુમન વોન્ટ્સને સેટિસ્ફાય કરવી. તો બંનેમાં ફર્સ્ટ પોઈન્ટ સિમિલર છે સેટિસ્ફેક્શનનો, કે બંનેનો મેઇન ઓબ્જેક્ટ શું છે કે હ્યુમન વોન્ટને સેટિસ્ફાય કરવી. ફરક શું છે, ખાલી પ્રાઇવેટમાં ખાલી પોતાની વોન્ટને આપણે ધ્યાનમાં લેશું, જ્યારે પબ્લિકમાં શું થશે, ગવર્મેન્ટ આપણા જેવા બીજા ઘણા બધા લોકોની મતલબ ગ્રુપની કે સોસાયટીની વોન્ટને ધ્યાનમાં લેશે. બટ ઇન શોર્ટ બંનેમાં કોમન શું છે, હ્યુમન વોન્ટને સેટિસ્ફાય કરવી. એના પછી નેક્સ્ટ છે સ્કેર્સિટી એન્ડ ચોઇસ. આપણને બધાને ખ્યાલ છે જેટલા પણ રિસોર્સિસ છે કેવા છે, લિમિટેડ છે, બટ એની સામે હ્યુમન વોન્ટ્સ છે કેવી છે, અનલિમિટેડ. તો આ સિચ્યુએશન બંનેમાં તમને જોવા મળશે. પ્રાઇવેટ સેક્ટરમાં કોઈ ઇન્ડિવિજ્યુઅલ છે એની પણ જેટલી ઇન્કમ હશે ને એના કરતાં એની ડેફિનેટલી વોન્ટ વધારે હશે ને એના કરતાં વધારે એક્સપેન્સ કરવું હશે, પણ કરી નહીં શકે. કેમ? બિકોઝ એના પાસે રિસોર્સિસ કેવા છે, લિમિટેડ. સેમ આ જ પ્રોબ્લેમ સોસાયટી આપણી ગવર્મેન્ટ પણ ફેસ કરતી હોય છે કે એને કામ ઘણા બધા કરવાના છે, એક્સપેન્સીસ ઘણા બધા કરવાના છે, બટ સામે એની ઇન્કમ કેવી હોય છે, ઓછી. મતલબ આ વસ્તુ બંનેમાં જોવા મળશે. સ્કેર્સિટી બંનેમાં હશે એટલે હવે શું થશે, સ્કેર્સિટી છે એટલે એમને ચોઇસીસ કરવા પડશે, પ્રેફરન્સ આપવા પડશે કે કઈ વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જે વધારે ઇમ્પોર્ટન્ટ છે એ વસ્તુ પાછળ તમે એક્સપેન્સ કરો, બાકીની વસ્તુ તમે થોડો ડીલે કરો, થોડો ટાઈમ પછી કરો, અદરવાઇઝ એને લિસ્ટમાંથી બહાર કાઢી નાખો. તો સ્કેર્સિટી એન્ડ ચોઇસની પ્રોબ્લેમ બંનેમાં આવશે, પબ્લિક ફાઇનાન્સ હોય કે પ્રાઇવેટ ફાઇનાન્સ. તો આ પણ એક સિમિલર પોઈન્ટ છે. એના પછી છે ઓબ્જેક્ટિવ્સ. હવે જો અહીંયા આપણે સેકન્ડ જ પોઈન્ટ જોયો કે સ્કેર્સિટી એન્ડ ચોઇસીસ, બરાબર. કોઈ પણ વસ્તુ રિસોર્સિસ જે છે એની સ્કેર્સિટી છે આપણે ચૂઝ કરવું પડશે. તો ચૂઝ કરતી વખતે બંનેમાં સિમિલારિટી તમને જોવા મળશે, રેશનાલિટી. મતલબ બંને લોકો શું કરશે, એવી રીતે કામ કરશે, બંને ફાઇનાન્સમાં એ રીતે કામ થશે જેનાથી મેક્સિમમ બેનિફિટ જનરેટ થઈ શકે, બરાબર. કારણ કે બંનેમાં શું છે, રિસોર્સિસ સ્કેર્સ છે અને બંનેમાં હ્યુમન વોન્ટ્સ અનલિમિટેડ છે. તો એ લોકો લોજિકલી કામ કરશે કે એ લોકો જોશે, પ્રોપર પ્રિપેરેશન કરશે, પ્રોપર બધો સ્ટડી કરશે અને એનામાંથી જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ હશે એના પાછળ પહેલાં એક્સપેન્સ કરશે, જે વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી એને પછી એક્સપેન્સ કરશે, એના પાછળ યા ફિર નહીં કરે. તો બંનેમાં આ વસ્તુ પણ સિમિલર છે. બંનેનો ઓબ્જેક્ટ શું છે કે ભાઈ મેક્સિમમ બેનિફિટ જનરેટ કરવું, કે મેક્સિમમ બેનિફિટ આપણે ઓબ્ટેન કરવું. એના પછી સિમિલર છે બજેટ. ઓબ્વિયસ વસ્તુ છે, કોઈ પબ્લિક સેક્ટર હોય, પ્રાઇવેટ સેક્ટર હોય, પબ્લિક ફાઇનાન્સ, પ્રાઇવેટ ફાઇનાન્સ, બંનેમાં બંનેઓ પોતાનો બજેટ બનાવતા જ હશે, જેનાથી એ લોકોને પ્રોપર ખબર પડી જાય કે ભાઈ ક્યાંથી ઇન્કમ થવાની છે, ક્યાં એક્સપેન્સ કરવાનું છે, ક્યારે ઇન્કમ થશે, ક્યારે એક્સપેન્સ કરવાનું છે, બધી વસ્તુ ખબર પડી જાય. એટલે પબ્લિક ને પ્રાઇવેટ ફાઇનાન્સ બંનેમાં બજેટ બનાવવામાં આવશે. એટલે આ વસ્તુ પણ સિમિલર છે. એના પછી છે ડેટ. હવે શું થાય કે ભાઈ ઘણી વખત પબ્લિક સેક્ટરમાં પણ એવું થઈ જાય કે ભાઈ ઇન્કમ જેટલી થાય છે એના કરતાં એક્સપેન્સીસ વધી ગયા, બરાબર. તો આ ટાઈમે જે ગેપ આવી ગયો છે, ઇન્કમ ઓછી એક્સપેન્સ વધારે, બંને વચ્ચેનો જે ગેપ છે એને ફૂલફિલ કરવા માટે એને શું કરશે, ગવર્મેન્ટ ઘણી વખત લોન લેતી હોય, બોરો કરે પૈસા, બરાબર. એવી જ રીતે પ્રાઇવેટ સેક્ટર પણ કરતા હોય કે એમની ઇન્કમ અગર ઓછી છે અને એક્સપેન્સીસ વધારે છે તો બંને ડેટ લેશે. તો આ વસ્તુ પણ બંનેમાં કોમન છે કે ઇન્કમ અને એક્સપેન્ડિચર વચ્ચેનો જે ગેપ આવે છે એને ફૂલફિલ કરવા માટે બંને સેક્ટર ડેટ લઈ શકે છે. અને એના પછી છે સેક્ટર્સ. મતલબ પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર, ગવર્મેન્ટ અને ઇન્ડિવિજ્યુઅલ બંને લોકો અલગ અલગ એક્ટિવિટીઝમાં જોડાયેલા છે, લાઈક સેલ છે, પરચેસ છે, કેપિટલ એક્યુમ્યુલેશન, આ બધી એક્ટિવિટીઝ બંને સેક્ટરમાં થતી હશે. એવું નથી કે ખાલી ગવર્મેન્ટ જ કરતી હશે, પબ્લિક સેક્ટરમાં થશે, પ્રાઇવેટમાં નહીં થાય, એવું કાંઈ નથી. બંનેઓ એ બંને એક્ટિવિટીઝમાં જોડાયેલા હોય છે, બરાબર. સો આ 6 પોઈન્ટ છે સિમિલારિટીઝના. આના ઉપરથી આપણે કહી શકીએ કે પબ્લિક અને ફાઇનાન્સ વચ્ચે એટલી સિમિલારિટીઝ છે. બટ હવે વાત કરીએ ડિફરન્સીસની કે પબ્લિક અને પ્રાઇવેટ સેક્ટર બંને એકબીજાથી અલગ કઈ રીતે છે, તો એની વાત કરીએ તો સૌથી પહેલો પોઈન્ટ છે ઓબ્જેક્ટિવ. હવે જો પબ્લિક સેક્ટર જે છે, પબ્લિક સેક્ટર મીન્સ પબ્લિક ફાઇનાન્સ જે છે, એનો મેઇન ઓબ્જેક્ટ શું હશે, કોઈ ઇન્ડિવિજ્યુઅલનો મેઇન ઓબ્જેક્ટ શું હોય કે કોઈ પણ એક્ટિવિટી કરે એનામાંથી એને મેક્સિમમ બેનિફિટ જનરેટ થાય, એને મેક્સિમમ પ્રોફિટ જનરેટ થઈ શકે. તો એવી જ એક્ટિવિટીઝ કરશે જેનામાંથી એને પ્રોફિટ જનરેટ થઈ શકતું હશે. જ્યારે પબ્લિક ફાઇનાન્સનો મેઇન યુઝ શેના માટે થશે, તો મેક્સિમમ વેલફેર ક્રિએટ કરવા માટે. તો અગર ઓબ્જેક્ટિવની વાત કરો તો પબ્લિક ફાઇનાન્સનો મેઇન ઓબ્જેક્ટ શું હશે, ગમે તેમ કરીને હાઈએસ્ટ પ્રોફિટ જનરેટ કરવો. જ્યારે પ્રાઇવેટ ફાઇનાન્સનો ઓબ્જેક્ટ હશે પ્રોફિટ જનરેટ કરવું, અને પબ્લિક ફાઇનાન્સનો ઓબ્જેક્ટ શું હશે, મેક્સિમમ સોશિયલ વેલફેર જનરેટ કરવું, બરાબર. તો ઓબ્જેક્ટિવ બંનેના કેવા હશે, ટોટલી અલગ અલગ છે એકબીજાથી. સેકન્ડ પોઈન્ટ છે વોલ્યુન્ટરી ઓર કમ્પલસરી. આ શેનાથી રિલેટેડ છે, તો ઇન્કમથી. હવે જો પ્રાઇવેટ સેક્ટર જે છે એનું શું થશે, અગર એને ઇન્કમ જનરેટ કરવી છે તો પોતે કામ કરવું પડશે કંઈક, બરાબર, કંઈક વર્કિંગ કરશે એનામાંથી એને ઇન્કમ જનરેટ થઈ શકે છે. બટ ગવર્મેન્ટ માટે ઇન્કમનું શું છે, કમ્પલ્શન આવી જશે. અહીંયા કને શું છે, વોલ્યુન્ટરી છે. જો તમે કામ કરશો તો તમને ઇન્કમ મળશે,
પ્રાઇવેટ સેક્ટર માટે વોલ્યુન્ટરી છે, જો તમે કામ કરશો, જેટલો વધારે કામ કરશો એટલી વધારે તમને ઇન્કમ મળશે, જો તમે કામ નહીં કરો તો તમને ઇન્કમ મળશે નહીં. બટ કમ્પલસરી મતલબ કમ્પલસરી આવી જશે તમારો રિલેટેડ પબ્લિક, કમ્પલસરી જે છે પબ્લિક ફાઇનાન્સથી રિલેટેડ છે. હવે પબ્લિક ફાઇનાન્સ મતલબ ગવર્મેન્ટને અગર ઇન્કમ જનરેટ થાય છે તો ઓબ્વિયસલી એક્ટિવિટીઝ કરશે છે અલગ અલગ, એનામાંથી ઇન્કમ જનરેટ થઈ શકે છે. બટ એક બીજી એવી ઇન્કમ એની પાસે છે જે કમ્પલસરી છે, જેને કમ્પલસરી મળશે ને મળશે જ, એ છે ટેક્સ. બરાબર. હવે ટેક્સ તમારી ઈચ્છા હોય કે ના હોય તમને પે કરવું જ પડશે, એટલે ગવર્મેન્ટને ઇન્કમ કમ્પલસરી મળશે જ થ્રુ ટેક્સેશન. બટ જે પ્રાઇવેટ સેક્ટર છે ને વોલ્યુન્ટરી છે, કસ્ટમરને ફોર્સ નહીં કરી શકે કે તમે મારી વસ્તુને પરચેઝ કરો ને કરો. જ્યારે લોકો વોલ્યુન્ટરી પોતે વસ્તુ પરચેઝ કરશે ત્યારે તમને ઇન્કમ જનરેટ થઈ શકે છે. બરાબર. તો ઇન્કમ પ્રાઇવેટ સેક્ટરમાં વોલ્યુન્ટરી છે, જો તમે કામ કરશો તો તમને ઇન્કમ મળશે, જો કસ્ટમર તમારી વસ્તુને પરચેઝ કરશે એમની ઈચ્છાથી તો તમને ઇન્કમ થશે, અદરવાઇઝ તમને ઇન્કમ થશે નહીં. બટ ગવર્મેન્ટને પબ્લિક ફાઇનાન્સમાં શું છે, કમ્પલસરી એક ઇન્કમ એમને મળશે ટેક્સેશનની. બરાબર. તમારી ઈચ્છા ના હોય તો પણ તમને પે કરવું જ પડે, એટલે ગવર્મેન્ટને કમ્પલસરી ઇન્કમ થશે ને થશે. જ્યારે પ્રાઇવેટ સેક્ટરમાં શું છે, ઇન્કમ થાય પણ ખરી, ના પણ થાય. એના પછી છે પ્લાનિંગ ઓફ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર. હવે પ્લાનિંગ પણ ઇન્કમ એક્સપેન્ડિચરની જે છે ને પબ્લિક અને પ્રાઇવેટ ફાઇનાન્સમાં અલગ અલગ હોય. પ્રાઇવેટ ફાઇનાન્સમાં શું હશે, ઇન્ડિવિજ્યુઅલની અગર વાત કરીએ તો આપણી ઇન્કમ અને એક્સપેન્ડિચરની પ્લાનિંગ કઈ રીતની હોય કે આપણે સૌથી પહેલાં ઇન્કમને ધ્યાનમાં લઈએ કે ભાઈ આપણી ઇન્કમ આટલી છે તો એના અંદર રહીને આપણે એક્સપેન્સ કરવાનું છે. બરાબર. આપણે એમ તો કાંઈ કરશું નહીં કે મને આ વસ્તુ લેવી છે, હું ગમે એમ કરીને લઈને જ રહીશ, મારી ઇન્કમ નથી તો પણ લઈશ. આપણે એવું કરીએ નહીં. સૌથી પહેલાં આપણે ઇન્ડિવિજ્યુઅલી આપણે શું કરીએ, ઇન્ડિવિજ્યુઅલની અગર વાત કરીએ તો આપણે ઇન્કમ જોઈએ કે ઇન્કમ ટોટલ કેટલી છે અને એના બેઝ ઉપર આપણે શું કરશું, એક્સપેન્સીસ કરશું, એની અંદર રહીને આપણે એક્સપેન્સ કરશું. બરાબર. એટલે અહીંયા આપણી પ્લાનિંગ આ રીતની હશે કે સૌથી પહેલાં આપણે ઇન્કમને ધ્યાનમાં લઈશું, એના પછી એક્સપેન્સ કરશું. જ્યારે પબ્લિક ફાઇનાન્સમાં વાત કરો ને તો આ પ્લાનિંગ આખી ઓપોઝિટ હશે આનાથી. એ લોકો શું કરશે, પહેલાં એક્સપેન્સીસ ફાઇન્ડ કરશે કે ભાઈ અમારે ક્યાં કેટલો એક્સપેન્સ કરવાનો છે. હવે એક્સપેન્સીસ મળી જાય એના બેઝ ઉપર એ લોકો ઇન્કમ માટેના રિસોર્સિસ ફાઇન્ડ કરશે અને એના બેઝ ઉપર એ લોકો રેવન્યુ કલેક્ટ કરશે. બરાબર. તો પ્લાનિંગ જે છે ઇન્કમ એક્સપેન્ડિચરની એ પણ બંને સેક્ટરમાં અલગ અલગ હશે. પ્રાઇવેટ સેક્ટરમાં શું થશે, પહેલાં એ લોકો ઇન્કમ જોશે અને એની લિમિટમાં રહીને એ લોકો એક્સપેન્સીસ કરશે. બરાબર. જ્યારે પબ્લિક સેક્ટરમાં શું હશે, ગવર્મેન્ટ શું કરશે, પહેલાં નેસેસિટીઝ જોશે, ભાઈ મારે ક્યાં ક્યાં એક્સપેન્ડિચર કરવા જરૂરી છે, ક્યાં એક્સપેન્ડિચર કરવા જ પડશે. બરાબર. એનો લિસ્ટ બનાવશે અને એના બેઝ ઉપર એ પછી ઇન્કમનો મેળ કરશે. એના ઉપરથી એ લોકો ટેક્સ ઇન્ક્રીઝ ડિક્રીઝ પણ કરી શકે છે, બીજી રીતે પણ એ લોકો ઇન્કમ જનરેટ કરી શકે છે. બરાબર. તો એ લોકો શું કરશે, એમના માટે મેઇન બેઝ શું છે, એક્સપેન્ડિચર. એ લોકો એક્સપેન્સને ધ્યાનમાં રાખીને પ્રોપર પ્લાનિંગ કરશે. જ્યારે પ્રાઇવેટ સેક્ટરના મેઇન બેઝમાં શું છે, ઇન્કમ. એ લોકો ઇન્કમને ધ્યાનમાં રાખીને એક્સપેન્ડિચર કરશે. બરાબર. એના પછી ફોર્થ પોઈન્ટ છે લિમિટેડ એન્ડ અનલિમિટેડ ટૂલ્સ. લિમિટેડ ટૂલ્સ કોના માટે છે, પ્રાઇવેટ સેક્ટર માટે, અને અનલિમિટેડ ટૂલ્સ કોના માટે છે, ગવર્મેન્ટ માટે. બરાબર. એટલા માટે કહું છું કે તમે પેન્સિલથી અગર તમારી બુકમાં લખી નાખશો તો તમને યાદ રહેશે કે લિમિટેડ વર્ડ કોના માટે છે, પ્રાઇવેટ માટે, અને અનલિમિટેડ છે ગવર્મેન્ટ માટે. હવે શેની વાત થાય છે તો ઇન્કમ જનરેટ કરવા માટેના રિસોર્સિસ કે ઇન્કમ જનરેટ કરવા માટેના ટૂલ્સની વાત થાય છે અહીંયા કને. તો જે પ્રાઇવેટ સેક્ટર છે એની પાસે લિમિટેડ ટૂલ્સ છે કે લિમિટેડ રિસોર્સિસ છે જેમાંથી ઇન્કમ જનરેટ કરી શકે. બરાબર. જ્યારે ગવર્મેન્ટ પાસે ઘણા બધા રસ્તા છે. બરાબર. હવે એક તો એ લોકો સેલ પરચેસ કરતા હશે, એમાંથી બંનેને ઇન્કમ થઈ શકે છે, પ્રાઇવેટ અને પબ્લિક સેક્ટરને. બીજું જે ગવર્મેન્ટ છે એને ટેક્સ થ્રુ ઇન્કમ થઈ શકે છે, જ્યારે પ્રાઇવેટ સેક્ટરને એમનામાંથી કોઈ ઇન્કમ થશે નહીં. બીજું અગર ગવર્મેન્ટને વાત કરો તો ઇન્ટરનલી ડેટ લઈ શકે છે, પ્લસમાં એક્સટર્નલી પણ ડેટ લઈ શકે છે. મતલબ બીજી કોઈ કન્ટ્રી પાસેથી પણ પૈસા બોરો કરી શકે છે, બીજી કોઈ કન્ટ્રી પાસેથી પણ લોન લઈ શકે છે. લાઈક જે IMF છે, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ છે, વર્લ્ડ બેંક છે, એની પાસેથી ગવર્મેન્ટને લોન મળી શકે, બટ પ્રાઇવેટ સેક્ટરને એના પાસેથી લોન મળી શકે નહીં. પ્લસમાં પ્રાઇવેટ સેક્ટર ટેક્સ પણ કલેક્ટ ના કરી શકે. તો આપણે કહી શકીએ તો ઇન્કમ માટેના જેટલા પણ ટૂલ્સ છે પ્રાઇવેટ સેક્ટર માટે લિમિટેડ છે, જ્યારે ગવર્મેન્ટ માટે કેવા છે, અનલિમિટેડ છે. મતલબ પબ્લિક સેક્ટર માટે કેવા છે, અનલિમિટેડ છે. એના પછી છે ફિફ્થ પોઈન્ટ, એક્સપેક્ટેશન્સ. હવે એક્સપેક્ટેશન્સ પણ બંનેની કેવી હશે, અલગ અલગ હશે. જે પ્રાઇવેટ સેક્ટર છે એને રેપિડ રિટર્ન્સ જોઈતા હશે, મતલબ એને કામ કર્યો, એને ઇન્વેસ્ટમેન્ટ કર્યો, તરત ઇન્કમ જનરેટ થઈ જાય, એ જ વસ્તુ એનો મેઇન મોટિવ હશે કે એને ફટાફટ રિટર્ન્સ મળતા આવે. બિકોઝ ઓબ્વિયસ વસ્તુ છે, એની પાસે ઘણા બધા રિસોર્સિસ નથી ઇન્કમ જનરેટ કરવા માટેના, તો એ જ્યાં ઇન્વેસ્ટ કરે છે કે જ્યાં એ પૈસા યુઝ કરે છે ત્યાંથી એને જલ્દી ઇન્કમ થાય, એ જ એના માટે ઇમ્પોર્ટન્ટ હોય. બરાબર. તો એના માટે મેઇન એક્સપેક્ટેશનમાં શું છે, રેપિડ રિટર્ન, કે એને ક્યાંથી જલ્દી રિટર્ન મળી શકે છે. જ્યારે ગવર્મેન્ટ માટે રેપિડ રિટર્ન કોઈ મેટર નથી કરતા. એમની એક્સપેક્ટેશન શું છે કે આપણે મેક્સિમમ વેલફેર ક્રિએટ કરવાનું છે, પછી એના માટે ભલે હમણાં તમને રિટર્ન નહીં મળે તો પણ ચાલશે, ફ્યુચરમાં લોંગ
ટર્મમાં રિટર્ન મળશે તો પણ ચાલશે, નહીં મળે તો પણ ચાલશે, બરાબર. બટ ઇન્ડિવિજ્યુઅલનું શું હશે, એને રિટર્ન મળતા હશે તો જ કામ કરશે ને, પ્લસમાં રિટર્ન એ લોંગ ટર્મ નહીં, એને હમણાં જ જોઈતા હશે, રેપિડ રિટર્ન, બરાબર. સો એક્સપેક્ટેશનમાં જે પ્રાઇવેટ સેક્ટર છે એને રેપિડ રિટર્ન્સ જોઈશે, જ્યારે જે ગવર્મેન્ટ સેક્ટર છે, ગવર્મેન્ટ છે એ લોકો માટે શું છે, મેક્સિમમ વેલફેર ક્રિએટ કરવો એ જ એમની એક્સપેક્ટેશન હોય છે. એના પછી છે રિગાર્ડિંગ પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર. હવે પ્રાઇવેટ સેક્ટર જે છે એ જે પણ કામ કરશે પ્રેઝન્ટમાં, પ્રેઝન્ટ સિનેરીઓ માટે જ કરશે, પ્રેઝન્ટમાં રહીને જ કરશે, ફ્યુચર ઓરિએન્ટેડ એટલું બધું કામ અત્યારે નહીં કરે. જ્યારે ગવર્મેન્ટ શું છે, પ્રેઝન્ટ માટે પણ કામ કરશે ને ફ્યુચર માટે પણ એ કામ કરશે. હવે તમને કહું કે પ્રાઇવેટ સેક્ટર ખાલી પ્રેઝન્ટ માટે જ શું કામ કરશે, તો એને ખબર જ છે કે ફ્યુચરમાં આપણી ડેથ કન્ફર્મ છે જ, તો પછી અત્યારે એવી જ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરો કે એવી જ જગ્યાએ તમારી ઇન્કમને રોકો જ્યાંથી તમને હમણાં પૈસા મળી જાય, બરાબર, હમણાં તમને રિટર્ન મળે એવી જ જગ્યાએ તમે કામ કરો. હવે જ્યાંથી તમને 25, 30, 40, 50 વર્ષ પછી મળે તો શું ગેરંટી કે તમે હશો કે નહીં હો, બરાબર. એટલા માટે આ પોઈન્ટ ઓફ વ્યૂથી પ્રાઇવેટ સેક્ટર શું કરે કે 10-20 વર્ષ માટે હોય તો ચાલશે, બટ એનાથી વધારે થતું હશે તો એ લોકો એમાં કામ કરશે નહીં. એટલે એ લોકો મેઇન જે કામ કરશે બધો કોને ધ્યાનમાં રાખીને કરશે, પ્રેઝન્ટને, બરાબર. જ્યારે ગવર્મેન્ટ શું છે, પ્રેઝન્ટને તો ધ્યાનમાં રાખશે જ, બટ એ ફ્યુચરને પણ ધ્યાનમાં રાખશે. બિકોઝ ગવર્મેન્ટ કેવી છે, લોંગ લાસ્ટિંગ છે. એવું નથી કે ગવર્મેન્ટ 10-20 વર્ષ માટે હશે પછી નહીં હોય. ગવર્મેન્ટ પાર્ટીઝ ચેન્જ થશે બટ ગવર્મેન્ટ તો રહેશે જ ને, બરાબર. એટલા માટે અહીંયા કને જે પ્રાઇવેટ સેક્ટર છે એમાં જે પણ એક્ટિવિટીઝ થશે પ્રેઝન્ટથી રિલેટેડ હશે, જ્યારે ગવર્મેન્ટ સેક્ટરમાં શું થશે, પ્રેઝન્ટ અને ફ્યુચર બંનેને ધ્યાનમાં રાખવામાં આવશે. એના પછી છે બજેટ. હવે બજેટ બનાવશે તો ઓબ્વિયસલી બે સેક્ટર, પ્રાઇવેટ સેક્ટર પણ બજેટ બનાવશે એન્ડ પબ્લિક સેક્ટર પણ બજેટ બનાવવાની છે, પણ બંનેના બજેટ અલગ અલગ હશે. બજેટના અલગ અલગ ટાઈપ્સ છે જે આપણે આગળના ક્વેશ્ચનમાં સ્ટડી કરશું. એમાંથી બે બજેટના ટાઈપ હું તમને 3 બજેટના ટાઈપ હમણાં જ તમને ખ્યાલ આવી જશે. જે પ્રાઇવેટ સેક્ટર છે એ નોર્મલી કેવો બજેટ બનાવશે, સરપ્લસ બજેટ. સરપ્લસ બજેટ એટલે શું, તો એવો બજેટ કે જેમાં ઇન્કમ વધારે હોય એક્સપેન્ડિચર કરતા, બરાબર. સરપ્લસ બજેટ એટલે કેવો બજેટ કે જેમાં ઇન્કમ વધારે હશે એક્સપેન્સીસ કરતા, એને આપણે કહીશું સરપ્લસ બજેટ. ઓબ્વિયસ વસ્તુ છે, પ્રાઇવેટ સેક્ટર જે છે ઇન્ડિવિજ્યુઅલ એનો બજેટ કેવો હશે, સરપ્લસ હશે. મતલબ એ શું કરશે, એની ઇન્કમ જેટલી હશે ને એની અંદર રહીને જ એક્સપેન્ડિચર કરશે, બરાબર. અધરવાઇઝ ચલો સરપ્લસ નહીં તો બેલેન્સ તો હશે જ. બેલેન્સ્ડ બજેટ એટલે શું, તો જેમાં ઇન્કમ અને એક્સપેન્ડિચર બંને સરખા હોય. એટલે કોઈ ઇન્ડિવિજ્યુઅલ છે તો એના બે ટાઈપના બજેટ હોઈ શકે. કાં તો સરપ્લસ બજેટ હશે, મતલબ એની ઇન્કમ વધારે હશે એના એક્સપેન્ડિચર કરતા, અને કાં તો એનો બજેટ કેવો હશે, બેલેન્સ્ડ હશે, મતલબ જેટલી ઇન્કમ હશે એટલા જ એક્સપેન્સીસ એ કરતો હશે. એવું નહીં કરે જનરલી કે એના એક્સપેન્સીસ વધી જાય ઇન્કમ કરતા, એ ટાઈપનું એ નહીં કરે. નોર્મલી આ વસ્તુ આપણને ના જોવા મળે. એટલે જે પ્રાઇવેટ સેક્ટર હશે કે જે ઇન્ડિવિજ્યુઅલ હશે એનો બજેટ કેવો હશે, સરપ્લસ ઓર બેલેન્સ્ડ, આ બેમાંથી કોઈ એક હોઈ શકે છે. જ્યારે ગવર્મેન્ટનું શું છે એ સૌથી પહેલાં એક્સપેન્સને ધ્યાનમાં રાખશે, એના પછી ઇન્કમનો મેળ કરશે. તો બની શકે છે કે ગવર્મેન્ટનો બજેટ જે છે ડેફિસિટ બજેટ હોઈ શકે. ડેફિસિટ બજેટ એટલે શું, તો જેમાં ઇન્કમ ઓછી હોય અને એક્સપેન્સીસ વધારે હોય, મતલબ જેના એક્સપેન્ડિચર વધારે હશે ને ઇન્કમ કેવી હશે, ઓછી હશે. તો આવા બજેટને શું કહેવાય, ડેફિસિટ બજેટ. તો ગવર્મેન્ટનો બજેટ ડેફિસિટ બજેટ હોઈ શકે છે. એમાં આપણે કહી શકીએ કે ગવર્મેન્ટને ઘણી બધી એક્ટિવિટીઝ કરવાની હોય એટલે ગવર્મેન્ટના એક્સપેન્સીસ વધારે છે બટ સામે એને ઇન્કમ બહુ ઓછી થતી હોય એવું બની શકે છે. સો આપણે કહી શકીએ બજેટ પ્રાઇવેટ સેક્ટરનો કેવો હશે, કાં તો સરપ્લસ હશે ને કાં બેલેન્સ્ડ હશે, બરાબર. બટ ગવર્મેન્ટનો બજેટ કેવો હશે, ડેફિસિટ બજેટ હશે. એના પછી છે રિગાર્ડિંગ ડેટ. હવે ડેટ રિગાર્ડિંગ વાત કરીએ તો આમાં પણ ડિફરન્સીસ જોવા મળશે તમને. પ્રાઇવેટ સેક્ટર જે છે ને એ ખાલી પોતાની કન્ટ્રીમાંથી જ રહીને પૈસા બોરો કરી શકે, એને પોતાની કન્ટ્રીમાંથી જ લોન મળી શકે, અદરવાઇઝ બીજી રીતે ક્રેડિટ ઉપર એને પૈસા મળી શકે, બરાબર. બટ ગવર્મેન્ટ જે છે, પબ્લિક સેક્ટર જે છે એને ઇન્ટરનલી, મતલબ આપણી કન્ટ્રીમાંથી તો લોન મળી શકે છે, પ્લસમાં એક્સટર્નલી બીજી કન્ટ્રીઝ પાસેથી પણ લોન મળી શકે છે. એટલે ડેટ રિગાર્ડિંગ પણ વાત કરો તો બંનેમાં ડિફરન્સીસ છે કે આપણી જે ઇન્ડિવિજ્યુઅલ છે એને ખાલી ઇન્ટરનલી લોન મળી શકે છે, બટ જે ગવર્મેન્ટ છે એને ઇન્ટરનલી પ્લસ એક્સટર્નલી પણ લોન મળી શકે છે. અને જે ઇન્ડિવિજ્યુઅલ જે છે એને બહુ લોંગર પીરિયડ માટે લોન નહીં મળે, એનો મેક્સિમમ પીરિયડ 10 to 20 યર્સ જેવું હોઈ શકે, બરાબર. બટ ગવર્મેન્ટને લોંગ પીરિયડ માટે પણ લોન મળી શકે છે, બરાબર. સો ડેટ રિગાર્ડિંગ પણ એ લોકો બંને વચ્ચે ડિફરન્સીસ જોવા મળે છે. 9th પોઈન્ટ છે એક્સપેન્ડિચર પોલિસી. હવે એક્સપેન્ડિચર પોલિસીમાં શું હોય કે અગર કોઈ ઇન્ડિવિજ્યુઅલ પોતાની એક્સપેન્ડિચર પોલિસી બનાવે છે ને તો એનાથી સોસાયટી ઉપર બહુ મોટી ઇમ્પેક્ટ જોવા નહીં મળે, કે સોસાયટી ઉપર બહુ ઘણી અસર એની નહીં થાય. અગર અસર થશે તો એ પણ કેવી હશે, માઇનર હશે, બહુ કાંઈ ખાસ અસર થશે નહીં. બટ ગવર્મેન્ટની એક્સપેન્ડિચર પોલિસી જે છે ને ડાયરેક્ટલી આખી સોસાયટીને, આખી કન્ટ્રી ઉપર અસર કરશે. ગવર્મેન્ટ કઈ રીતે એક્સપેન્ડિચર કરવાની છે, ક્યાં કરવાની છે, કેટલું કરવાની છે, આ બધી વસ્તુઓ આખી સોસાયટી ઉપર અસર કરશે, બરાબર. ઇન્ફ્લેશન
ઇન્ફ્લેશન ડિપ્રેશન જેવી સિચ્યુએશન આવી જાય કે પછી કોઈ નેચરલ કેલામિટીઝ આવી જાય છે, તો આ ટાઈમે બની શકે કે ગવર્મેન્ટ એની એક્સપેન્ડિચર પોલિસીઝમાં ચેન્જીસ લઈ આવે, તો આનાથી આખી સોસાયટીને અસર થશે. બટ અગર કોઈ ઇન્ડિવિજ્યુઅલની એક્સપેન્ડિચર પોલિસી તમે જોવા જાઓ તો એનાથી સોસાયટી ઉપર બહુ કોઈ ખાસ ઇમ્પેક્ટ જોવા મળશે નહીં. તો આ પોઈન્ટ છે. એના સિવાય બીજું આપણે કહી શકીએ તો જો પ્રાઇવેટ ફાઇનાન્સ જે છે એમાં પ્રાઇવસી મેન્ટેન થઈ શકે છે. મતલબ અગર હું મારી વાત કરું તો હું બધાને કહેવા નહીં જાઉં કે મારી ઇન્કમ કેટલી છે અને હું એનામાંથી કેટલો એક્સપેન્સ કરું છું, મારી ઇન્કમ એક્સપેન્ડિચર, મારો બજેટ કેવો છે, સરપ્લસ છે, ડેફિસિટ છે, આ બધી વસ્તુ હું કહેવા નહીં જાઉં કોઈને. હું નહીં કહું તો ચાલશે, કોઈ મને સામેથી પૂછી પણ નહીં શકે કે તમે કયો ને કયો, તમારી ફરજ છે, તમને કેવું પડશે, રાઈટ? આ બધું અહીંયા નહીં થાય. બટ અગર પબ્લિક સેક્ટરની વાત કરો ગવર્મેન્ટની, તો ગવર્મેન્ટને બધી જ જે ડેટા છે બહાર પાડવી પડે. ગવર્મેન્ટને બધું સોસાયટીને કહેવું પડે કે ગવર્મેન્ટની ઇન્કમ કેટલી થાય છે, ક્યાંથી થાય છે, ગવર્મેન્ટને એક્સપેન્સ કેટલું કરવું પડે છે, ક્યાંથી કરવો પડે છે, ડેફિસિટ બજેટ છે તો પછી આ જે ગેપ છે એને મીટ કરવા માટે ગવર્મેન્ટ શું કરે છે, ક્યાંથી પૈસા બોરો કરે છે, એનો ઇન્ટરેસ્ટ રેટ શું છે, બધી જ વસ્તુ A to Z ડિટેલ્સ ગવર્મેન્ટને પ્રોવાઈડ કરવી પડે છે. તો આપણે કહી શકીએ પ્રાઇવસી જે છે ને પ્રાઇવેટ સેક્ટરમાં, ઇન્ડિવિજ્યુઅલમાં, પ્રાઇવેટ ફાઇનાન્સમાં મેન્ટેન થઈ શકે છે, જ્યારે પબ્લિક ફાઇનાન્સમાં મેન્ટેન થઈ શકશે નહીં. બીજું આપણે કહીએ તો જે પ્રાઇવેટ સેક્ટર છે એ પોતાના એક્સપેન્સીસ ડીલે કરી શકે છે. મતલબ એઝ અ ઇન્ડિવિજ્યુઅલ મારી ઇન્કમ જેટલી હોય એનામાંથી મેં એક્સપેન્ડિચર કરી નાખ્યા છે, હવે મને ચલો બીજી કોઈ વસ્તુ પરચેસ કરવાની ઈચ્છા થાય છે, બટ હવે મારી પાસે ઇન્કમ નથી, તો બની શકે કે હું શું કરું, પોસ્ટપોન કરી નાખું કે હમણાં નહીં, હું પછી ફ્યુચરમાં પરચેસ કરી લઈશ જ્યારે મારી પાસે ઇન્કમ હશે ત્યારે. તો મારા એક્સપેન્ડિચર હું ડીલે કરી શકું છું. બટ ગવર્મેન્ટ પોતાના એક્સપેન્સીસને ડીલે કરી શકે જ નહીં. બરાબર? સપોઝ માની લો કે હમણાં એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ ક્રિએટ કરવા માટે ગવર્મેન્ટ એક્સપેન્સ કરવાનું વિચારે છે, તો એક્સપેન્સ એને કરવો જ પડશે, ડીલે નહીં કરી શકે. બિકોઝ ડીલે કરશે તો પછી એનું જે મેઇન ઓબ્જેક્ટ છે સોશિયલ વેલફેર ક્રિએટ કરવાનો એ નહીં થઈ શકે. તો ગવર્મેન્ટ જે છે પબ્લિક ફાઇનાન્સમાં એક્સપેન્ડિચરને ડીલે ના કરી શકાય, જ્યારે પ્રાઇવેટ ફાઇનાન્સમાં ડીલે કરવું પોસિબલ છે. તો આવા બીજા પણ ઘણા બધા ડિફરન્સીસ છે પબ્લિક એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ વચ્ચે. ઓકે, સો એક્ઝામમાં તમને પૂછાવાના ચાન્સીસ વધારે આ ક્વેશ્ચન છે. સિમિલારિટીઝ અને ડિફરન્સીસ પૂછાઈ શકે, આ તો બને સાથે, અધરવાઇઝ ખાલી ડિફરન્સીસ પણ પૂછાઈ શકે છે. બરાબર? સો સમજાઈ ગયું હશે તમને કે પબ્લિક ફાઇનાન્સ એન્ડ પ્રાઇવેટ ફાઇનાન્સ શું છે. ઇન શોર્ટ, પબ્લિક ફાઇનાન્સ મતલબ ગવર્મેન્ટની ઇન્કમ અને એક્સપેન્ડિચરથી રિલેટેડ, અને જે પ્રાઇવેટ ફાઇનાન્સ છે શું છે, ઇન્ડિવિજ્યુઅલના ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચરથી રિલેટેડ છે. બરાબર? તો એનાથી એની જેટલી પણ એક્ટિવિટીઝ હશે બધી એનાથી રિલેટેડ હશે. ઓકે, થેન્ક યુ.